નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ધોરણ 11 વિષય રસાયણ વિજ્ઞાન પ્રકરણ નંબર 4 આજના વિડિયો લેક્ચરની અંદર આપનું હાર્દિક સ્વાગત છે। આજનો આપણો ટોપિક છે sp3 sp2 અને sp સંકરણના અન્ય ઘણા ઉદાહરણ। માં સૌપ્રથમ C2H6 અણુમાં sp3 સંકરણ। C2H6 એટલે કે આવું થાય CH3 અને CH3 इथेन अणु थाय, नाम શું થાય इथेन। આ इथेन અણુની અંદર આનું નામ થશે इथेन। इथेन અણુની અંદર કાર્બન પરમાણુનું સંકરણ। આ કાર્બન સાથે 4 બંધ છે, એક કાર્બન સાથે ને એક 3 કાર્બન હાઇડ્રોજન સાથે 4 બંધ છે, 4 સિગ્મા છે, તો કાર્બન પરમાણુનું સંકરણ sp3 થશે। તો કાર્બન પરમાણુની ધરાસ્થિતિ ઇલેક્ટ્રોનના લખો। कार्बन परमाणु की धरास्थिति इलेक्ट्रॉनना कार्बन धरास्थिति इलेक्ट्रॉनना हीलियम पछीनी लखो परमाणु क्रमांक 6 आ 2s 2px 2py અને 2pz આ 2 આ 3 આ 4 આ 5 અને આ 6 આ કાર્બન છે એને ઇલેક્ટ્રોનના લઈશું। એવી રીતે બીજો કાર્બન છે એની પણ આ જ રીતે ઇલેક્ટ્રોનના હશે। હવે આ કાર્બન સાથે એને 4 બંધ બનાવવા છે, એક કાર્બન સાથે ને 3 કાર્બન હાઇડ્રોજન સાથે 4 બંધ બનાવવા હોય તો 4 અર્ધપૂર્ણ કક્ષકની જરૂર પડે। તો આપણી પાસે 2 અર્ધપૂર્ણ કક્ષક છે, તો કાર્બનની ઉત્તેજિત અવસ્થાની ઇલેક્ટ્રોનના લખી છે। કાર્બનની ઉત્તેજિત અવસ્થાની ઇલેક્ટ્રોનના હીલિયમ આ 2s 2px 2py અને 2pz અહીંથી એક ઇલેક્ટ્રોન ઉત્તેજિત થઈને 2pz માં છે। આ 4 અર્ધપૂર્ણ કક્ષક છે, આની ઊર્જા ઓછી છે, આની ઊર્જા વધારે છે, તો સમિશ્રણ થતા પહેલા એક જ પરમાણુની ઓછી ઊર્જાનો તફાવત ધરાવતી પરમાણ્વીય કક્ષક સમિશ્રણના નજીક આવશે। સમાન ઊર્જાના સમાન આકાર ધરાવતી 4 કક્ષક ઉત્પન્ન કરશે, એની sp3 સંકરણ કહેવાય। क्यों संकरण કહેવાય? sp3 સંકરણ। શું કહેવાય? sp3 સંકરણ। કાર્બનની 4 કક્ષકો, આ કાર્બન 4 કક્ષક, આ એક કક્ષક, આ બીજી કક્ષક, આ ત્રીજી કક્ષક અને આ ચોથી કક્ષક। આ કાર્બનની 4 કક્ષક છે, આ કાર્બનનો એક ઇલેક્ટ્રોન, આ બીજું, આ ત્રીજું અને આ ચોથું, 4 ઇલેક્ટ્રોન છે। આને કહેવાય sp3 સંકૃત કક્ષક। sp3 સંકૃત કક્ષક। અને આ 4 સંકૃત કક્ષકની અવકાશમાં એવી રીતે ગોઠવણી થાય અને આમ ઉભી રીતે દર્શાવી દો તો સમચતુષ્ફલકીય આકાર છે। આ કાર્બન, આ હાઇડ્રોજન, આ હાઇડ્રોજન, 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 અને હું આ રીતે લખું તો આમ લખું। VSCPR ના સિદ્ધાંત અનુસાર આ કાર્બન हाइड्रोजन कार्बन અને हाइड्रोजन બંધ કોણ કેટલો રાખવા પ્રયત્ન કરે? 109 ડિગ્રી 28 મિનિટ અથવા 109.5। અને હું આ રીતે લખું છું। હવે 4 sp3 સંકૃત કક્ષક છે, આ 4 sp3 સંકૃત કક્ષકમાંથી એક sp3 આ કાર્બન, એમાંથી એક sp3 સંકૃત કક્ષક કાર્બન સાથે ભાગીદારી કરે। બીજો કાર્બન છે એની પણ આ રીતે 4 કક્ષક હશે। આ કાર્બન એમાંથી એક કાર્બનની sp3 સંકૃત કક્ષક અન્ય કાર્બનની sp3 સંકૃત કક્ષક સાથે ઇલેક્ટ્રોનની ભાગીદારી કરે। આની પણ કઈ હોય? sp3 સંકૃત કક્ષક। ઇલેક્ટ્રોનની ભાગીદારીથી બનતા બંધને સહસંયોજક બંધ કહેવાય। પણ બંધ ધરી પર બન્યો છે એટલે સિગ્મા બંધ બન્યો। કયો બંધ બન્યો? સિગ્મા બંધ। બંધ ધરી પર બંધ બન્યો છે એટલે શું કહેવાય? સિગ્મા। બાકીની કાર્બન પરમાણુ, આ એક કક્ષક, આ બીજી કક્ષક અને આ ત્રીજી કક્ષક, એની સાથે પણ ઇલેક્ટ્રોન છે, તો આ કાર્બન સાથે કાર્બન આની 4 sp3 સંકૃત કક્ષકમાંથી એક સંકૃત કક્ષક કાર્બન સાથે ઇલેક્ટ્રોનની ભાગીદારી કરી, તો કાર્બન વચ્ચે સિગ્મા બંધની રચના થઈ। હવે બાકીની કોની સાથે ભાગીદારી કરે છે? હાઇડ્રોજન સાથે। આ હાઇડ્રોજન એનો ઇલેક્ટ્રોન અહીંયા એક સિગ્મા બંધ બન્યો, હાઇડ્રોજન એની કક્ષક ગોળાકાર, એના ઇલેક્ટ્રોનની ભાગીદારી થઈ, અહીંયા બીજો સિગ્મા બંધ બન્યો। हाइड्रोजन इलेक्ट्रॉनની ભાગીદારી છે, અહીંયા ત્રીજો સિગ્મા બંધ। તો આ કાર્બન સાથે જોવો કેટલા સિગ્મા બંધ બન્યા? 1 2 3 અને 4। એમાં 3 સિગ્મા બંધ કાર્બન હાઇડ્રોજન વચ્ચે બન્યા છે અને 1 સિગ્મા બંધ કાર્બન છે।
એવી રીતે આ કાર્બન સાથે એક કાર્બન સાથે ભાગીદારી કરી છે, બાકીની કોની સાથે? હાઇડ્રોજન સાથે. હાઇડ્રોજનનો ઇલેક્ટ્રોનની ભાગીદારીથી બનતા બંધને સહસંયોજક બંધ. પણ જો બંધ ધરી પર બંધ થયો હોય તો એને શું કહેવાય? સિગ્મા બંધ. અહીં સીધી લાઈનમાં બંધ ધરી પર બંને ઇલેક્ટ્રોન ભરવાની સંભાવના છે તો સિગ્મા બંધ થયો. અહીંયા સાથે પણ કોણ ભાગીદારી કરશે? હાઇડ્રોજન. સિગ્મા બંધ. અહીંયા પણ હાઇડ્રોજન સિગ્મા બંધ ઇલેક્ટ્રોન છે. તો ટોટલ સિગ્મા બંધની સંખ્યા કેટલી છે? ટોટલ સિગ્મા બંધની સંખ્યા થશે 7. 1 2 3 4 5 6 અને 7. તો આ કાર્બન વચ્ચે સિંગલ બોન્ડ, આ હાઇડ્રોજન, એક હાઇડ્રોજન અને એક હાઇડ્રોજન. આનું નામ થાય ઇથેન. કાર્બન બંધ કેવો છે? સિગ્મા બંધ. આ સિગ્મા, આ પણ સિગ્મા છે અને આ પણ સિગ્મા. ટોટલ સિગ્મા બંધની સંખ્યા થશે 7. કાર્બન બંધ લંબાઈ છે 154 પાઇકોમીટર. એક આ વધારાનું તમારે યાદ રાખવું છે. કાર્બન બંધ લંબાઈ છે 154 પાઇકોમીટર અને કાર્બન હાઇડ્રોજન બંધ લંબાઈ છે 109 પાઇકોમીટર. કેટલી છે? 109 પાઇકોમીટર. આ કાર્બનનું સંકરણ sp3 થાય છે. એક કક્ષક, બે કક્ષક, 3 ને 4 sp3. આનું સંકરણ એનું પણ sp3. તો આ બંધ કોણ? કાર્બન હાઇડ્રોજન બંધ કોણ? કાર્બન હાઇડ્રોજન કેટલો થશે? 109 ડિગ્રી અને 28 મિનિટ અથવા 109.5. અથવા તો બંધ કોણ? હું આ હાઇડ્રોજન, આ કાર્બન અથવા આ રીતે લખું, હાઇડ્રોજન કાર્બન અથવા કાર્બન હાઇડ્રોજન કાર્બન અને કાર્બન, અથવા તો હાઇડ્રોજન કાર્બન અને હાઇડ્રોજન કાર્બન અને હાઇડ્રોજન. ઈ બંધ કોણ કેટલો થાય? 109 ડિગ્રી અને 28 મિનિટ. અથવા તમે આવું લખી શકો 109.5 ડિગ્રી. એક જ થશે. આકાર કેવો થાય? સંકરણ sp3. તો આકાર આનો કેવો થાય? સમચતુષ્ફલકીય. આ બાજુની સમચતુષ્ફલકીય. આકાર કેવો થાય? સમચતુષ્ફલકીય. અબલકારક નથી. એટલે sp3 સંકરણ થાય તો આકાર કેવો થાય? સમચતુષ્ફલકીય. એવું કે ઇથેન અણુમાં બંને કાર્બન પરમાણુ sp3 સંયુક્ત કક્ષક છે. આ કાર્બનનું સંકરણ શું થાય? sp3. આ કાર્બનનું સંકરણ sp3. બંને કાર્બન sp3 સંયુક્ત. એમાં 4 sp3 સંયુક્ત કક્ષકમાંથી દરેક કાર્બન એક સંયુક્ત કક્ષક કાર્બન ભાગીદારી કરે છે અને બાકીની કાર્બન હાઇડ્રોજન સાથે sp3 સંયુક્ત કક્ષક ભાગીદારી કરે છે. પરમાણુ એક સંયુક્ત કક્ષક કાર્બન સાથે સંમિશ્રણ થાય છે અને sp3 આચ્છાદિત કાર્બન શું કરે છે? સિગ્મા બંધ. આગળ જ્યારે દરેક કાર્બનની બાકીની હવે એક કાર્બન સાથે ભાગીદારી કરી, હવે કેટલી વધી? 3. તો બાકીની કાર્બન કોની સાથે ભાગીદારી કરે? હાઇડ્રોજનની sp3 s કક્ષક. આ કાર્બનની sp3 અને હાઇડ્રોજનની s કક્ષક સાથે ક્યાં બંધની રચના કરે છે? સિગ્મા બંધની રચના કરે છે. આ ઇથેન અણુનો શું થયો? આકાર. એટલું યાદ રાખો, કાર્બન પાસે 4 સિગ્મા બંધ હોય તો sp3 સંકરણ થાય. અણુનો આકાર સમચતુષ્ફલકીય અને બંધ કોણ? 109 ડિગ્રી અને 28 મિનિટ. Types of hybridization in organic compounds. Hydrocarbons are classified as alkanes, alkenes, and alkynes. Consider ethane, ethene, and ethine as their respective examples. The ethane molecule is ditetrahedral and has a bond angle of 109 degree 28 minutes. Ethene is a planar molecule with a bond angle of 120 degrees, while ethine is a linear molecule with a bond angle of 180 degrees. All these three hydrocarbons differ from each other in geometry and bond angle due to a difference in the state of hybridization of carbon atom in them. In this topic, we will study the sp3 hybridization of carbon in alkanes and how it is responsible for its tetrahedral geometry. We will explain it by taking ethane again as an example. There are 2 carbon atoms and 6 hydrogen atoms joined by single bonds in this molecule. The orbital picture of ethane looks like this.
We can thus visualize 7 internuclear axes between them. A chemical bond formed by orbital overlap along the internuclear axis is a sigma bond. Thus, both the carbon atoms are surrounded by 3 carbon-hydrogen sigma bonds and 1 carbon-carbon sigma bond. These bonds are directed along the corners of a regular tetrahedron, and all carbon-hydrogen bonds are of the same bond length. Let us now remove the 6 hydrogen atoms from this structure. Also, drag the 2 carbon atoms apart. We can clearly see 4 equivalent sp3 hybrid orbitals around each carbon atom. Each of these orbitals has one lobe bigger than the other and is occupied by a single unpaired electron. Now, consider a carbon atom having atomic number 6 in the ground state. Its electronic configuration is 1s2, 2s2, 2px1, 2py1, 2pz0. On excitation, an electron jumps from the 2s orbital to the 2pz orbital, resulting in an electronic configuration of 1s2, 2s1, 2px1, 2py1, 2pz1. In order to form 4 sigma bonds with other atoms, the 2s, 2px, 2py, and 2pz orbitals of this atom intermix. This process of intermixing of atomic orbitals is called hybridization. As a result, 4 equivalent orbitals called sp3 hybrid orbitals directed along the 4 corners of a regular tetrahedron are formed. When 2 such sp3 hybridized carbon atoms approach each other along the internuclear axis and overlap, a carbon-carbon sigma bond is formed. This bond has a bond length of 1.54 angstrom. 6 hydrogen atoms now approach and overlap the remaining 6 sp3 hybrid orbitals of both the carbon atoms, forming sigma bonds with bond length of 1.09 angstrom. In other words, whenever a carbon atom in an organic compound forms 4 sigma bonds which are directed along the corners of a regular tetrahedron, it is sp3 hybridized. Besides sp3 hybridization, the excited carbon atom may also undergo sp2 or sp hybridization. During the formation of a double bond, 1 2s and 2 of the 2p orbitals hybridize. Consequently, this hybridization is termed as sp2 hybridization. The hybridization leads to the formation of 3 equi-energic sp2 hybrid orbitals. As you can see, each sp2 hybrid orbital is bilobed, one lobe bigger than the other. The half-filled p orbital, which was not involved in hybridization, lies at right angles to the plane of the equilateral triangle. Now, let us understand how this hybridized state results in the formation of a double bond. For this, imagine a similar sp2 hybridized carbon atom approaching this carbon atom. As these atoms come closer, an orbital overlap takes place along the internuclear axis. This bond is called a sigma bond. At this stage, the unhybridized p orbitals, which lie above and below the plane of the sigma bond, also come very close to each other and overlap laterally, resulting in the formation of a pi bond between the 2 carbon atoms. Thus, there exists 1 sigma and 1 pi bond between the 2 carbon atoms. The other 2 valencies of each of the carbon atoms are satisfied by 4 1s orbitals of hydrogen, hence forming an ethene molecule. Another process of intermixing, called sp hybridization, results in the formation of 2 sp hybrid orbitals. Now, this carbon atom is ready to combine with other atoms.
Imagine another sp hybridized carbon atom approaching this carbon atom, such that the sp hybrid orbitals of the two carbon atoms face each other. These orbitals overlap along the internuclear axis, resulting in a sigma bond. Each of the carbon atoms also has two unhybridized p orbitals, namely the py and pz orbitals. These orbitals, which lie above and below the plane of sigma bond, also come very close to each other and overlap laterally, resulting in the formation of two pi bonds between the two carbon atoms. The fourth valency of each of the carbon atoms is satisfied by two 1s orbitals of hydrogen, which also make sigma bonds along the internuclear axis. The quest of the carbon atom is now complete, and an acetylene molecule is formed. To summarize, we have studied that whenever a carbon atom in an organic compound forms 4 sigma bonds directed along the corners of a regular tetrahedron, it is sp3 hybridized. A carbon atom that forms 3 sigma and a pi bond is sp2 hybridized, while the one in which it forms 2 sigma and 2 pi bonds is sp hybridized. આગળ C2H4 એટલે કે ઇથિન અણુમાં sp2 સંકરણ સમજાવવાનું છે. sp2 પેલા ઇથિન અણુ આ રીતે થાય C H ડબલ બોન્ડ C H અને H. હવે આ કાર્બન સાથે 2 પાઈ બોન્ડ, એક 2 બોન્ડ છે, એક પાઈ બોન્ડ. તો આ કાર્બન સાથે સિગ્મા બોન્ડ કેટલા છે? 1 2 ને 3. તો 3 કક્ષક સંકરણમાં ભાગ લે તો sp2 સંકરણ. આ કાર્બન 1 સિગ્મા બોન્ડ 2 સિગ્મા બોન્ડ 3 કક્ષક. તો આ કાર્બનનું પણ સંકરણ sp2 થાય. તો કાર્બનની ધરાશયની ઇલેક્ટ્રોન અંતર આપો હિલિયમ આ 2s હું 2pz પેલા લખું 2pz 2py અને 2px. આ 1 આ 2 આ 3 અને 4. કાર્બન સાથે 4 બંધ બનેલા છે 1 2 3 અને 4. તો 4 અર્ધપૂર્ણ કક્ષકની જરૂર પડે. આપણી પાસે 2 છે તો કાર્બનની ઉત્તેજિત અવસ્થાની ઇલેક્ટ્રોન રચના લખી દો. કાર્બન ઉત્તેજિત અવસ્થાની ઇલેક્ટ્રોન રચના એક 2s. આગળ આ 2pz 2py અને 2px. 2p's માંથી એક ઇલેક્ટ્રોન ઉત્તેજિત થઈ અને 2px માં જશે. s માંથી ઉત્તેજિત થઈ x માં. તો 4 અર્ધપૂર્ણ કક્ષક થઈ. એમાંથી 4 અર્ધપૂર્ણ કક્ષકમાંથી s પ્રકારની એક અને p પ્રકારની 2 3 કક્ષક સમિશ્રણ થાય છે. તો sp2 સંકરણ થાય. એક કક્ષક સંકરણમાં ભાગ લેતી નથી. આ કાર્બન બરોબર. એની એક આ કક્ષક કઈ કક્ષક છે? sp2 સમૃદ્ધ કક્ષક. એનો ઇલેક્ટ્રોન. આગળ બીજી હજી 2 સમૃદ્ધ કક્ષક છે. એક આ રીતે 3 સમૃદ્ધ કક્ષક હોય તો 120 ના થાય. આ બીજી sp2 સમૃદ્ધ કક્ષક અને ત્રીજી sp2 સમૃદ્ધ કક્ષક. તો એવી રીતે બીજા કાર્બનની આવી રીતે કક્ષક હશે. આ કાર્બન એની આવી sp2 સમૃદ્ધ કક્ષક. આ બીજી sp2 અને આ ત્રીજી sp2 સમૃદ્ધ. અહીંયા એક ઇલેક્ટ્રોન છે, અહીંયા ઇલેક્ટ્રોન. આ કાર્બનની 3 sp2 સમૃદ્ધ કક્ષક છે. એમાંથી એક સમૃદ્ધ કક્ષક કાર્બન સાથે ઇલેક્ટ્રોનની ભાગીદારી કરે છે અને બંધ ધરી પર બંધ બને તો સિગ્મા બંધની રચના થાય. તો એવું કે ઇથિન અણુમાં 2 કાર્બન પરમાણુ કયું સંપૂર્ણ sp2 સમૃદ્ધ અવસ્થા ધરાવે છે. એમાંથી 3 sp3 સમૃદ્ધ કક્ષક છે. આ sp2 1 2 ને 3. 3 sp2 સમૃદ્ધ કક્ષકમાંથી બંને કાર્બનની એક આની sp2 અને આની sp2 ક્યાં બંધની રચના કરે છે? સિગ્મા બંધ. દરેક કાર્બનની બાકીની 2 સમૃદ્ધ કક્ષક કોની સાથે સમિશ્રણ કરે છે? હાઇડ્રોજન સાથે. હાઇડ્રોજન એની કઈ કક્ષક હોય? બને છે અહીં સિગ્મા બંધની રચના થાય.
હાઇડ્રોજન 1s કક્ષક ઇલેક્ટ્રોનની ભાગીદારી કયો બંધ બન્યો સિગ્મા. હવે અહીંયા હજી એક ઘટે છે. હાઇડ્રોજન એની આકાર ગોળાકાર કઈ કક્ષક હોય 1s એટલે આને કહેવાય sp2s. જો હાઇડ્રોજન ની કેવી હશે sp2s સિગ્મા બંધની રચના. અહીં સિગ્મા બંધ. હાઇડ્રોજન 1s કક્ષક ઇલેક્ટ્રોનની ભાગીદારી સિગ્મા બંધની રચના કરી. હજી કાર્બન પાસે 2px કક્ષક હજી એક કક્ષક એવી છે જે સંકરણમાં ભાગ લીધી નથી. એને આ સમતલે ન હોય એમાં અડધો ભાગ અહીંયા હોય આગળ અને અડધો ભાગ પાછળ હશે. અડધો ભાગ આગળ હશે, અડધો ભાગ ક્યાં છે પાછળ. એટલે કે આ સમતલ છે ને એને લંબ હશે કારણ કે આ sp2 સંકરણ થતું હોય એનો આકાર સમતલીય ત્રિકોણ હોય. sp2 સંકરણ થતું હોય sp2 સંકરણ થતું હોય એનો આકાર સમતલીય ત્રિકોણ હોય તો આ બધા એક જ સમતલમાં છે. તો હજી એક કક્ષક જે સંકરણમાં ભાગ લીધો નથી ને એ સમતલને લંબ હશે. અડધો ભાગ અહીંયા હશે, અડધો ભાગ પાછળ, અડધો ભાગ અહીંયા, અડધો ભાગ પાછળ. તો આ રીતે બે કક્ષક છે, આ રીતે બે કક્ષક, આ રીતે બે કક્ષક. જો આ રીતે બે કક્ષક હોય તો છેડાઓ તરફથી સંમિશ્રણ થાય તો સિગ્મા બંધની રચના કરે. પણ બે એકબીજાને સમાંતર હોય તો એના છેડાઓ ક્યારેય ભેગા નહીં થાય. તો એની બાજુમાંથી સંમિશ્રણ થાય અને જો બાજુમાંથી સંમિશ્રણ થાય તો પાઈ બંધની રચના કરે. સમતલથી દૂર પાઈ બંધની રચના કરે. કાં તો સમતલની ઉપર પાઈ બંધની રચના કરશે અથવા તો સમતલની નીચે. તો એનો આ રીતે લંબ દર્શાવો. આખી કક્ષક આ કઈ છે 2px કક્ષક જે સંકરણમાં ભાગ લીધી નથી. સંકરણમાં ભાગ લીધી એક આ 2px સંકરણમાં ભાગ લીધી નથી. એનો આ એક ઇલેક્ટ્રોન મળવાની સંભાવના ઉપર અથવા નીચે છે. તો સંમિશ્રણ બાજુમાંથી થશે. ક્યાંથી સંમિશ્રણ થશે? બાજુમાંથી. તો પાઈ બંધ કહેવાય. શું કહેવાય? પાઈ બંધ. જો કક્ષક આ સમતલને આંતરકેન્દ્રીય અક્ષને લંબ હોય અને બે કક્ષક એકબીજાને સમાંતર હોય તો બાજુમાંથી સંમિશ્રણ થાય. જો બાજુમાંથી સંમિશ્રણ થાય તો પાઈ બંધની રચના થાય. પાઈ બંધ એક કહેવાય પણ બે પાઈ ઇલેક્ટ્રોન વાદળ છે કારણ કે ઇલેક્ટ્રોન મળવાની સંભાવના કાં ઉપર છે અથવા નીચે છે. કાં સમતલની આ બાજુ બંધ બનશે અથવા સમતલની પાછળના ભાગમાં અથવા સમતલની ઉપર અથવા સમતલની નીચે. બે શક્યતા છે એટલે કે નંબેલ આકાર છે. ઇલેક્ટ્રોન મળવાની સંભાવના કાં ઉપર છે અથવા તો ક્યાં છે નીચે. અહીં px અથવા pz પાઈ બંધની રચના કરે જે સંકરણમાં ભાગ લે. શું કામ પાઈ બંધની રચના થઈ? કારણ કે હવે એની પાસે હાઇડ્રોજન નથી. જો હાઇડ્રોજન હોત તો આ ઇલેક્ટ્રોનની ભાગીદારી થઈ જાત અને સિગ્મા બંધની રચના થઈ જાય. કારણ કે અક્ષ ઉપર જ બે આવી જાય. પણ કાર્બન પાસે હવે કોઈ પરમાણુ નથી ભાગીદારી કરવા માટે એટલે કાર્બનને પાછી ભાગીદારી કરવી પડશે. જો હાઇડ્રોજન હોત તો એ બંધ સિગ્મા બની જાય અને સમચતુષ્ફલક રીતે ગોઠવાઈ જાય. પણ કાર્બન સાથે અષ્ટક પૂરું થયું નથી, બીજા કોઈ પરમાણુ છે નહીં તો કાર્બનને પાછી ભાગીદારી કરવી જોશે. પણ કાર્બનની એક કક્ષક આ રીતે હતી તો અક્ષીય સંમિશ્રણ થઈ ગયું. પછી કાર્બનની બીજી અક્ષીય સંમિશ્રણ ન થાય કારણ કે એની જુદી દિશામાં હોય. હવે એની કક્ષક છે એ રીતે આ રીતે છે. એકબીજાને સમતલને લંબ છે, એકબીજાને સમાંતર છે. તો બીજી વાર સંમિશ્રણ કરવું તો ફરજિયાત બાજુમાંથી સંમિશ્રણ કરવું પડે અને બાજુમાંથી સંમિશ્રણ થાય પાઈ બંધની રચના થાય. હવે જો આ કાર્બન ક્યાં બંધની રચના થઈ? સિગ્મા બંધ. કયો બંધ બન્યો? સિગ્મા. આગળ હાઇડ્રોજન અને આ બંધ ક્યાં છે? સિગ્મા બંધ. એમાં પાઈ ઇલેક્ટ્રોન વાદળ સમતલની ઉપર અને સમતલની ક્યાં હશે? નીચે. પાઈ ઇલેક્ટ્રોન વાદળ સમતલની ઉપર અથવા સમતલની નીચે હશે. ધારો કે આ સમતલ છે. કારણ કે sp2 સંકરણ થાય તો આકાર સમતલીય ત્રિકોણ હોય. કેવો આકાર થશે? સમતલીય ત્રિકોણ. આકાર સમતલીય ત્રિકોણ. સંકરણ કયો થાય કાર્બનનું? sp2 અને એક પાઈ ઇલેક્ટ્રોન વાદળ ઉપર હશે અને એક પાઈ ઇલેક્ટ્રોન વાદળ નીચે. અને શું કહેવાય? પાઈ બંધ. શું કહેવાય? પાઈ બંધ. તો બે બંધ તમને જોવા મળે ને, એક પાઈ બંધ અને એક શું હોય? સિગ્મા બંધ. એક કયો હશે? પાઈ અને એક સિગ્મા.
અને બીજું અહીં ડબલ બંધ દર્શાવે છે, ડબલ બંધની બંધ લંબાઈ, કાર્બન કાર્બન બંધ લંબાઈ. હવે જો આ બંધ કોણ sp2 સંકલન થાય તો બંધ કોણ 120 હોવો જોઈએ. ધ્યાન રાખજો, sp2 સંકલન થાય તો બંધ કોણ 120 નો હોવો જોઈએ. પરંતુ આ પાઈ બંધના ઇલેક્ટ્રોન આને અપાકર્ષણ, પાઈ બંધના ઇલેક્ટ્રોન આને અપાકર્ષે એટલે આ બંધ અંદર તરફ ધક્કો લાગે તો આ બંધ કોણ વધી જશે. આ બંધ કોણ શું થઈ જાય? વધી જાય. અને આ બંધ કોણ થશે 121 ડિગ્રી. આ બંધ કોણ કેટલો થશે? 121 ડિગ્રી. કયો છે? હાઇડ્રોજન કાર્બન અને કાર્બન બંધ કોણ કેટલો થશે? 121 ડિગ્રી. શું કામ? આ પાઈ ઇલેક્ટ્રોન વાદળ છે, આ સિગ્મા બંધને અપાકર્ષે એટલે અંદર તરફ ધક્કો લાગે. તો આ બંધ હાઇડ્રોજન કાર્બન કાર્બન એ બંધ કોણ કેટલો થશે? 120 હોવો જોઈએ. sp2 સંકલન થાય તો 120 થાય, પણ અપાકર્ષણને કારણે આ બંધ કોણ વધી જશે. તો આ બે બાજુથી આમ ઘટાડો થશે, બે બાજુથી બંધ કોણમાં શું થશે? ઘટાડો. તો આ 120 કરતા ઘટી જાય અને 120 કરતા વધી જાય. અહીં પાઈ ઇલેક્ટ્રોન વાદળને કારણે ઘટશે એટલે બીજો બંધ કોણ થશે? હાઇડ્રોજન કાર્બન અને હાઇડ્રોજન બંધ કોણ ઘટી જશે 117 ડિગ્રી જોવા મળે. કેટલો જોવા મળે? 117 ડિગ્રી. અને બંધ લંબાઈની વાત કરીએ તો કાર્બન કાર્બન બંધ લંબાઈ, કાર્બન કાર્બન બંધ લંબાઈ આલ્કેનની અંદર 154 હતી, અહીં 134 પાઇકોમીટર. કેટલો છે? 134 પાઇકોમીટર. અને કાર્બન હાઇડ્રોજન બંધ લંબાઈ, કાર્બન હાઇડ્રોજન બંધ લંબાઈ છે એ 108 પાઇકોમીટર છે. કાર્બન હાઇડ્રોજન બંધ લંબાઈ 108 પાઇકોમીટર અને આ બંધ લંબાઈ છે 134 પાઇકોમીટર. આ બંધ કોણ છે 121 અને આ બંધ કોણ થશે 117 ડિગ્રી. એટલું યાદ રાખવાનું છે. C2H2 અણુમાં sp સંકરણ, આનું નામ થાય ઇથાઇન. અને બંધારણ થાય CH ટ્રિપલ બંધ CH. આ રીતેનું બંધારણ છે. તો કાર્બન મધ્યસ્થ પરમાણુ એની ધરાશાયી ઇલેક્ટ્રોન થાય, કાર્બન ધરાશાયી ઇલેક્ટ્રોન થાય હિલિયમ, આ 2s 2p x 2py અને 2pz, 2px 2py અને 2pz. તો આ રીતે લખો 2pz y અને x. 2 આ 3 આ 4 આ 5 અને આ 6. કાર્બનને 4 બંધ બનાવવા છે તો 4 અર્ધગોળક કક્ષકની જરૂર પડે. તો ઉત્તેજિત અવસ્થાની ઇલેક્ટ્રોન લખો હિલિયમ ઉત્તેજિતમાં 2s માંથી એક ઇલેક્ટ્રોન 2px માં આવશે. આ 2s 2pz 2py અને 2px. z માં સારા એવા પરમાણુ સિગ્મા બંધ બને. આ 1 2 આ 3 અને 4. આ 4 કક્ષક અર્ધપૂર્ણ ભરાયેલી છે. એમાંથી બે જ કક્ષક એકબીજાની નજીક આવે અને સમતુલ્ય આકાર અને સમતુલ્ય ઊર્જા ધરાવતી કક્ષક ઉત્પન્ન કરે. S પ્રકારની એક અને P પ્રકારની 4 માંથી બે જ કક્ષક નજીક આવે અને સમાન આકાર અને સમાન ઊર્જા ધરાવતી નવી કક્ષક ઉત્પન્ન કરે એને sp સંકરણ કહે છે. ને શું કહેવાય? sp સંકરણ. અને સંકૃત કક્ષક બે ઉત્પન્ન થશે. બે સંકૃત કક્ષક, એમાંથી એક સંકૃત કક્ષક કાર્બન કાર્બન સાથે ઇલેક્ટ્રોનની ભાગીદારી કરે. આ કાર્બન એની sp સંકૃત કક્ષક એક ઇલેક્ટ્રોન. બીજા આ કાર્બનની આડી રીતે આ કાર્બનની બીજી sp સંકૃત કક્ષક. આ કાર્બન એની sp સંકૃત કક્ષક ઇલેક્ટ્રોનની ભાગીદારીથી બનતા બંધને સહસંયોજક બંધ. તો આંતરકેન્દ્રીય અક્ષ ઉપર બન્યો છે સિગ્મા બંધ. આની પણ કઈ કક્ષક થઈ? sp સંકૃત કક્ષક. આગળ બે સંકૃત કક્ષક છે, એમાંથી એક સંકૃત કક્ષક કાર્બન કાર્બન સાથે ઇલેક્ટ્રોનની ભાગીદારી કરી સિગ્મા બંધની રચના કરે છે. બીજી સંકૃત કક્ષક હાઇડ્રોજન સાથે ઇલેક્ટ્રોનની ભાગીદારી કરે છે. આ હાઇડ્રોજન સાથે હાઇડ્રોજન એની કઈ કક્ષક હોય? 1s ઇલેક્ટ્રોનની ભાગીદારી કયો બંધ બન્યો? સિગ્મા અક્ષ ઉપર બંધ બન્યો. આગળ આ કાર્બન એવી રીતે આ એક કક્ષક sp સંકરણ સાથેનો આકાર રેખીય હોય. આકાર કેવો હોય? રેખીય.
હાઇડ્રોજન સાથે ભાગીદારી કરે છે એની 1s કક્ષકો અને સિગ્મા બંધની રચના કરે છે. આગળ બાકીની બે કક્ષક 2py અને 2pz, 2py અને 2px જે સંકરણમાં ભાગ લેતી નથી, જે સમતલને લંબ છે. સમતલને કેવી રીતે છે? લંબ. સાથે તે એક ઉપર હશે. આ રીતે દર્શાવું. હાલો એક આ કક્ષક બરોબર. બે એકબીજાને કેવી રીતે સમાન. કાર્બન પાસે 4 ઇલેક્ટ્રોન છે. 1 2 3 4. અહીં કાર્બને ભાગીદારી હાઇડ્રોજને ભાગીદારી કે હજી બે ઘટે છે. જો હજી કોક હોત ને, હાઇડ્રોજન હોત તો સિગ્મા બંધ બની જાય. હજી હાઇડ્રોજન હોત તો સિગ્મા બંધ બની જાય. પણ આ હાઇડ્રોજન નથી તો કાર્બનને પાછી ભાગીદારી કરવી પડશે. અને હવે કાર્બનની કક્ષક પેલા એક હતી ને, તો આમ છેડાઓ તરફથી સમિશ્રણથી સિગ્મા બંધની રચના થઈ ગઈ. તો હવે બાકીની બે એકબીજાને સમાંતર છે અને અક્ષને કઈ રીતે છે? લંબ. જોજી આ બે સમાંતર છે અને આ અક્ષને કઈ રીતે છે? લંબ. અને જો બે સમાંતર હોય ને તો આના છેડા આમ સમિશ્રણ ક્યારેય ન થાય. જો આમ સમિશ્રણ થાય તો સિગ્મા બંધની રચના થાય. તો બે સમાંતર છે તો કા ઉપરના ભાગમાં અથવા તો નીચેના ભાગમાં બાજુમાંથી સમિશ્રણ થાય. કા ઉપરના ભાગમાં અથવા નીચેના ભાગમાં બાજુમાંથી સમિશ્રણ થાય. અને જો બાજુમાંથી સમિશ્રણ થાય તો પાઈ બંધની રચના થાય. ક્યાં બંધની રચના થાય? પાઈ બંધની રચના થશે. અહીં પાઈ બંધ. પાઈ બંધ એક છે તો બે પાઈ ઇલેક્ટ્રોન વાદળ કહેવાય. શું કહેવાય? બે પાઈ ઇલેક્ટ્રોન વાદળ. આ પાઈ બંધ. શું થયું? પાઈ બંધ. હજી એક કાર્બન પરમાણુની 2px કક્ષક જે સંકરણમાં ભાગ લેતો નથી તો અડધી આ બાજુ હશે, અડધી પાછળની બાજુ. અડધી આ બાજુ હશે, અડધી પાછળ. કારણ કે બધી જુદી જુદી દિશામાં હોય. તો કાર્બન તો એક જ કક્ષક આંતર કેન્દ્રીય અક્ષ ઉપર સમિશ્રણ એક જ કરી શકે. બાકીની એક કક્ષક આ બાજુથી હાઇડ્રોજનને ભાગીદારી કરી ગઈ. એક કક્ષક ઉપરની તરફ છે ને એક કક્ષક આ તરફ છે. તો આનો છેડો કોઈ દિવસ ભેગો ન થાય તો એને બાજુમાંથી જ સમિશ્રણ કરવું પડે. તો ઉપર બંધ બને છે. અક્ષ ઉપર બંધ બનતો હોય અથવા નીચે બંધ બનતો હોય તો પાઈ હોય. તો હવે કક્ષક હજી એક લંબ છે. કારણ કે બધી જુદી દિશામાં હોય. હજી એક આ બાજુ છે, અડધો ભાગ પાછળની બાજુ છે. આ બાજુ છે, અડધો ભાગ. તો આ રીતે બે સમાંતર છે. બે સમાંતર કક્ષક હોય તો આવી રીતે છેડાઓ તરફથી સમિશ્રણ થાય તો સિગ્મા બંધની રચના થાય. પણ હવે એવું શક્ય નથી. સમાંતર હોય તો કોઈ દિવસ ભેગી ન થાય. તો એને બાજુમાંથી સમિશ્રણ કરવું જોઈએ. અને જો બાજુમાંથી સમિશ્રણ થાય તો પાઈ બંધની રચના કરે. ઈ કક્ષકને હું આ રીતે દર્શાવું. આને હું 2px કહું તો આને કહું 2py. અને શું કહું? 2px. તો અહીંયા પણ ક્યાં બંધની રચના થશે? બીજો પાઈ બંધનો. તો બે પાઈ બંધના 4 ઇલેક્ટ્રોન વાદળ કહેવાય. અહીં પણ શું કહ્યું? પાઈ બંધ. બે પાઈ બંધના શું કહેવાય? 4 ઇલેક્ટ્રોન વાદળ. બે પાઈ બંધના 4 ઇલેક્ટ્રોન. આ કાર્બન, આ હાઇડ્રોજન, આ સિગ્મા બંધ છે. આ પણ સિગ્મા બંધ છે. કાર્બન હાઇડ્રોજન બંધ લંબાઈ છે 106 પાઇકોમીટર. કાર્બન બંધ લંબાઈ આલ્કેનની અંદર 154. આ પણ સિગ્મા બંધ છે અને ડબલ બંધ છે. તો એક કેવો છે? પાઈ. હજી એક બંધ છે તો એ પણ કેવો છે? પાઈ. કાર્બન વચ્ચે 3 બંધ છે તો એક સિગ્મા બંધ અને બીજા કેવા છે? પાઈ બંધ. આગળ કાર્બન હાઇડ્રોજન બંધ લંબાઈ છે 106 પાઇકોમીટર. કાર્બન બંધ લંબાઈ આલ્કેનની અંદર 154, આલ્કેનની અંદર 134 અને અહીંયા બંધ લંબાઈ છે 120 પાઇકોમીટર. બંધ લંબાઈ કેટલી છે? 120. અને આ બંધ કોણ જો માપવામાં આવે, બંધ કોણ 180 ડિગ્રી થાય. કેટલો થાય? 180 ડિગ્રી. કાર્બનનું સંકરણ શું થાય? sp. આગળ આકાર sp સંકરણ થાય તો આકાર કેવો થાય? રેખીય. કેવો આકાર થશે? રેખીય આકાર થશે. અને બંધ કોણ કેટલો થાય? બંધ કોણ રેખીય આકાર હોય તો બંધ કોણ 180 ડિગ્રી. કેટલો થશે? 180 ડિગ્રી. આગળ કાર્બન વચ્ચે એક સિગ્મા બંધ અને બે શું છે? પાઈ બંધ. કાર્બન વચ્ચે એક સિગ્મા બંધ હોય એક શું હોય? પાઈ બંધ. આગળ કાર્બન બંધ લંબાઈ આલ્કેનની અંદર કાર્બન બંધ લંબાઈ સિંગલ બંધ હતો તો 154,
ડબલ બંધ ક્રમાંક વધ્યો એટલે બંધ લંબાઈ ઘટી 154, પાછા 3 બંધ થયા એટલે બંધ ક્રમાંક 3, પાછી બંધ લંબાઈ ઘટશે અને બંધ લંબાઈ થઈ 120 પાઇકોમીટર. આગળ કાર્બન હાઇડ્રોજન બંધ લંબાઈ અહીંયા પણ ઘટશે 106 પાઇકોમીટર. આલ્કેન ની અંદર 109, આલ્કેન ની અંદર કાર્બન હાઇડ્રોજન 108 અને આની અંદર 106. અને બંધ કોણ કોની વચ્ચેનો બંધ કોણ? હાઇડ્રોજન કાર્બન અને કાર્બન બંધ કોણ કેટલો જોવા મળશે? 180 ડિગ્રી. કેટલો જોવા મળશે? 180 ડિગ્રી. અસ્તુ આભાર.